સુરતમાં દિવાળીના તહેવારોમાં ખાલી મકાનને ટાર્ગેટ કરનારી તસ્કરની ટોળકી સક્રિય થઈ ગઈ હતી. લોકો વતન જતાં જ તેમના મકાનમાં તસ્કરો ત્રાટકવા લાગ્યા હતા. ત્રણ તસ્કરોએ એક સાથે મળીને અઠવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ત્રાટક્યા હતા, જેમાં એક મકાનમાંથી 47 લાખની ચોરી કરી હતી. જો કે આરોપીઓને ઝડપી લઈને 35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ ત્રણેય આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઠવા ખાતે રહેતા શોએબ સોફાવાલા ઘરના દરવાજાને તાળું મારી રાજસ્થાન ગયા હતા, જેનો લાભ લઈને ત્રણ ચોરે તેમની બિલ્ડિંગમાં પ્રવેશ કર્યો હતો, જેમાં સૌપ્રથમ બિલ્ડિંગના ત્રીજા માળે આવેલા મકાનને ટાર્ગેટ કરી ત્યાં પ્રવેશ કર્યો હતો. મકાનમાંથી કશું મળી આવ્યું નહોતું. માત્ર 500 રૂપિયાની ચોરી કરી બાદમાં બાજુના મકાનમાંથી 47 લાખ રૂપિયાની ચોરી કરી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરે કહ્યું કે સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી, જેમાં અઠવા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. અઠવા ખાતે રહેતા શોએબ સોફાવાલા ઘરના દરવાજાને તાળું મારી રાજસ્થાન ગયા હતા, જેનો લાભ લઈને 3 ચોરે તેમની બિલ્ડિંગમાં પ્રવેશ કર્યો હતો, જેમાં સૌપ્રથમ બિલ્ડિંગના ત્રીજા માળે આવેલા મકાનને ટાર્ગેટ કરી ત્યાં પ્રવેશ કર્યો હતો. મકાનમાંથી કશું મળી આવ્યું નહોતું. માત્ર 500 રૂપિયાની ચોરી કરી બાદમાં બાજુના મકાનમાંથી 47 લાખ રૂપિયાની ચોરી કરી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરે કહ્યું કે સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી, જેમાં અઠવા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી અલ્તામસ ખાન જલગાવનો રહેવાસી છે. અન્ય આરોપી ફૈઝલ તેમજ મોહમ્મદ ફૈઝની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય આરોપીએ મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. આરોપી ભૂરા મુખ્ય આરોપી છે. આરોપીઓ પાસેથી 35 લાખ રૂપિયાની રિકવરી કરવામાં આવી છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં તે અંગેની પણ તપાસ કરવામાં આવશે. સુરત સિટી મેં અઠવા પોલીસ સ્ટેશન કી હદ મેં કુબા મસ્જિદ કે પાસ મેં એક ઘર મેં ચોરી હુઈ. ફરિયાદી જો હૈ વો મોહમ્મદ શોએબ કરકે હૈ, વો મૂળ રૂપ સે રાજસ્થાન કા રહેને વાલા હૈ. તો જબ ચોરી હુઈ તો વો રાજસ્થાન ગયા હુઆ થા. ઉસકો ઉસકે યહાં રહેને વાલે રિશ્તેદારો ને ઇન્ફોર્મ કિયા કે ઘર કા તાલા ટૂટા હુઆ હૈ. તો એક્ઝેક્ટ કિતને અમાઉન્ટ કી ચોરી હો ગઈ યે ઉસકો કન્ફર્મ નહીં થા. તો વાપસ આને કે બાદ ઉસને ફરિયાદ લિખવાઈ. તો ટોટલ 47 લાખ રૂપીઝ કા ઉસકે યહાં સે ચોરી હો ગઈ, જિસમે કેશ, ઉસકે મોબાઈલ ઓર કુછ થોડી સી જ્વેલરી યે સબ શામિલ હૈ. આસપાસ કે સીસીટીવી ફૂટેજ દેખ કે ઓર તપાસ ચાલુ કી ગઈ. તો અઠવા પોલીસ સ્ટેશન કી ટીમ ને 3 આરોપી, ઉસમે પહેલે કા નામ અલ્તમસ ખાન ઉર્ફે ભૂરા અખ્તર ખાન, યે જલગાંવ મહારાષ્ટ્ર કા રહેને વાલા હૈ ઓર અભી યે સગરામપુરા સુરત મેં અઠવા પોલીસ સ્ટેશન કી હદ મેં રહેતા હૈ. દૂસરા ફૈઝલ ઉર્ફે ફેસુ મોઇનુદ્દીન સૈયદ, યે સગરામપુરા મેં રહેતા હૈ. તીસરા મોહમ્મદ ફૈઝ ઉર્ફે અન્નુ ઉર્ફે મામા, યે ભી સલાબતપુરા મેં રહેતા હૈ. યે તીનો લોગોને મિલકે ચોરી કરને કા પ્લાન કિયા. ઓર યે ભૂરા જો હૈ વો મેઇન ચોરી કરને વાલા થા. ઉસ દિન યે ઘર સે નિકલા ઓર પહેલે ઇસને ઉસી બિલ્ડિંગ મેં 3rd ફ્લોર પે ચોરી કા અટેમ્પ્ટ કિયા. વહાં કુછ નહીં મિલા, સિર્ફ 500 રૂપિયે કે આસપાસ ઇસને કબૂલ કિયા કે ઇતને રૂપિયે મુઝે વહાં સે મિલે. ફિર નીચે ખાલી મકાન ઇસકો 1st ફ્લોર કા દિખા, તો ઉસમે ઇસને ચોરી કિયા. તો બેડરૂમ મેં ડ્રોર મેં યે પૈસે ઓર મોબાઈલ ઓર જ્વેલરી પડી થી, તો વહાં સે લેકે ઓર બાદ મેં યે યહાં સે ભાગ ગયા. ઓર અઠવા પોલીસ સ્ટેશન કી ટીમ ને ઇસકો ટ્રેક કિયા હૈ. ઓર અભી તક 35 લાખ રૂપિયે કેસ ઇસકે પાસ મેં ઓર દોનો જો સહ આરોપી હૈ ઉનકે પાસ સે બરામદ હુઆ હૈ. અભી નામદાર કોર્ટ ઉલ્લેખનીય છે કે અઠવા પોલીસ ચોકડે નોંધાયેલા લાખોની ધરપકડ ચોરીની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢી ત્રણે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જે ઝડપાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની પણ ઊંડાણપૂર્વકની તપાસ પોલીસે હાથ ધરી છે. એટલું જ નહીં પરંતુ આરોપીઓને સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પોલીસે હાથ ધરી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ગુનાઓ ઉકેલાવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. કેમેરામેન સાબિર અલી સૈયદ સાથે કાદિર શેખ, કર્તવ્ય ગુજરાત ન્યૂઝ સુરત.